સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બટેટાનું શાક. તો તમે બહુ નવી નવી રીતે બનાવતા હશો. આજે આપણે બટેટાનું શાક એકદમ નવી રીતે માત્ર 2 બટેટામાંથી પૂરા ઘર માટે બની જાય એવું આપણે બટેટાની ચિપ્સનું શાક એકદમ નવી રીતે બનાવીશું. રોટલી સાથે કે પછી દાળ ભાત સાથે સાઈડમાં પણ સર્વ કરી શકો છો. માત્ર 10 મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 2 મોટા એવા બટેટા લઈ લીધા છે. બટેટાને છાલ ઉતારી સારી રીતે મેં પાણીથી ધોઈ અને બટેટાને આ રીતે ડ્રાય કરી લીધું. હવે બટેટાને આ રીતે આપણે સ્લાઇસ કરી લઈશું અને આપણે જેમ ફ્રેન્ચ ફ્રાઈઝ કટ કરીએ એ રીતે આપણે એને કટ કરવાનું છે. તો આ રીતે મેં એને સ્લાઇસ કરી એકબીજા ઉપર રાખી દીધા અને પછી આ રીતે તમે કટ કરશો એટલે એકદમ ફ્રેન્ચ ફ્રાઈઝ જે રીતે કટ થાય એ જ રીતે કટ થશે. તો એ જ રીતે હું બીજા બટેટાને પણ કટ કરી તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં બીજું બટેટું છે એને પણ આ રીતે સ્ટેક કરી દીધું. એના સ્લાઇસ અલગ કરીને અને આ રીતે એને પણ કટ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો 2 મોટા બટેટા લેશો એટલે 4 લોકો માટે આ શાક થઈ જશે. સાથે 2 લીલા મરચાંને પણ આ રીતે સ્લાઇસ કરી તૈયાર કરી લઈશું. હવે શાક બનાવવા માટે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું. જીરાનો કલર થોડો આ રીતે બદલાય એટલે 1 ટીસ્પૂન વાટેલું લસણ. લસણ ન ખાતા હોય તો આદું ઉમેરવાનું, ન ઉમેરો તો પણ ચાલે. અને હવે આપણે એમાં 2 લીલા મરચાંના જે સ્લાઇસ કરીને રાખ્યા હતા એ પણ ઉમેરી દીધા અને થોડી સેકન્ડો માટે સાતળી લઈશું. થોડી રીતે આ રીતે સતળાઈ જાય એટલે 20 થી 25 મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ. તો અહીંયા મીઠા લીમડાના પાન થોડા વધારે જ ઉમેરવાના તો બહુ સારી એવી ફ્લેવર આવશે. હિંગ અને મીઠા લીમડાના પાન સતળાઈ જાય એટલે 2 ડુંગળી આ રીતે સ્લાઇસ કરેલી ઉમેરી દઈશું. તો ડુંગળી ન ખાતા હોય તો તમે એના જગ્યાએ જે કોબીનો હાર્ડ ભાગ આવે છે એ તમે ઉમેરી શકો છો. કોબીનો જે હાર્ડ ભાગ હોય એના સ્લાઇસ કરી તમારે ઉમેરી દેવાનો એટલે સેમ એના જેવો જ ટેસ્ટ આવશે. તો આ રીતે મેં સારી રીતે સાતળી લીધું. હવે આપણે એમાં હળદર 1/2 ટીસ્પૂન જેટલી ઉમેરી મિક્સ કરી 1 મિનિટ જેવું હળદરને પણ ડુંગળી સાથે સાતળી લઈશું. આ રીતે થોડું સતળાઈ જાય એટલે મેં બટેટાને પાણીમાં નથી ઉમેર્યા. મેં તરત જ શાક બનાવ્યું છે એટલે બિલકુલ બટેટાના ચિપ્સ છે એ કાળા નથી પડ્યા. પણ જો તમે પહેલાં કટ કરીને રાખવાના હોય તો તમારે પાણીમાં એને રાખવાના અને શાક બનાવતા ટાઈમે તમારે ચારણીમાં કાઢી અને ઉમેરી દેવાના. મિક્સ કરી દઈશું બટેટાના ચિપ્સ ઉમેરી એકદમ સારી રીતે. હવે આપણે બટેટાના આ ચિપ્સને ઢાંકી અને 5 મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે. તો 5 મિનિટમાં આ જે મીડિયમ ફ્લેમ પર તમે એને થવા દેશો એટલે એકદમ સારી રીતે થઈ જશે. તો તમે ઢાંકી અને વચ્ચે 2 થી 3 મિનિટ થાય એટલે ચેક કરી લેવાનું. સાથે 2 મિનિટ પછી મેં મીઠું ઉમેરી દીધું એટલે બટેટા જલ્દીથી થઈ જાય. તો બટેટા મેં મીઠું ઉમેરી અને પાછા મેં એને 3 મિનિટ જેવા થવા દીધા. તો લગભગ 6 મિનિટ પછી બટેટાના જે ચિપ્સ આપણે પાતળા પાતળા કટ કર્યા છે એટલે એકદમ સોફ્ટ થઈ ગયા. આ રીતે સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં લાલ મરચું પાવડર, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. સાથે 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. તો 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. 2 મિનિટ જેવું આપણે એને થવા દઈશું એટલે સારો એવો મસાલાનો ફ્લેવર અને કલર પણ સારો એવો આવી જશે. સાથે આપણે એમાં શીંગના દાણા અધકચરા વાટેલા તો 1/2 કપ જેટલા શીંગદાણા મેં કાચા જ લઈ મિક્સરમાં વાટી ઉમેરી દીધા અને મસાલા સાથે જ ઉમેરી 2 મિનિટ તમારે ઢાંકી દેવાનું એટલે શીંગના દાણા પણ સોફ્ટ થશે અને મસાલાનો કલર પણ બહુ સારો એવો આવશે. 1 ટીસ્પૂનથી થોડો ઉપર આમચૂર પાવડર કે ખટાશ તમને હવે કેટલી જોવે, આપણે ડુંગળી જે ઉમેરી એનું નેચરલી ગળપણ આવે એ બેલેન્સ કરવા માટે આમચૂર પાવડર કે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને લાસ્ટમાં 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું બટેટાની ચિપ્સનું શાક બનીને તૈયાર થઈ ગયું. તો તમે શાક બટેટાનું બહુ જ બનાવતા હશો અને જો તમે લસણ ડુંગળી ખાતા હશો તો આ એકદમ ટેસ્ટી એવું. તો કેરીનો રસ, રોટલી અને આ બટેટાનું શાક કે પછી દાળ ભાત, કેરીનો રસ અને આ શાક. તો લગ્ન પ્રસંગમાં તમે ક્યારેક આ રીતે બટેટાની ચિપ્સનું શાક ખાધું હશે તો એ ડીપ ફ્રાય કરેલું બને પણ આ જે રીતે તમે બનાવશો એમાં ઓછા તેલમાં શાક બહુ ટેસ્ટી એવું અને એકદમ સિમ્પલ છે. તો રેસીપી એકવાર તમે ટ્રાય કરજો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.